આજે આપણે બનાવીશું છાશવાળી ભાખરી। કડાઈમાં 2 ચમચા તેલ નાખવાનું, પછી ભાખરી અને રોટલી જે હોય એને કટકા કરવાના। RYM MUSICTORZ। મીઠું સ્વાદ પ્રમાણે, પછી હળદર, લાલ મરચું, ત્યાં સુધી તેલ આવી ગયું હશે પછી એમાં થોડી રઈના દાણા અને જે ભાખરીના ટુકડા કર્યા હોય એ નાખી દેવાના, પછી એને હલાવી દેવાનું। બરાબર મિક્સ કરી લેવાનું। છાશ લેવાની અને પછી એમાં છાશ નાખી દેવાની। ફરીથી હલાવવાનું। પછી 2-4 મિનિટ ઉકળવા દેવાનું એને। હવે તૈયાર થઈ ગઈ છે વઘારેલી છાશવાળી રોટલી। એની સાથે કાંદો કાપીને ખાઈ શકાય।